કેરી ઓ બારેમાસ કેરી નું નામ સાંભળતા જ આપણે મોમાં પાણી આવે છે તો આ કેરીઓને આપણે બારેમાસ કઈ રીતે ઉપયોગમાં લઈ શકીશું તે આપણે આજે જોશું તો પહેલો પોઈન્ટ જોઈએ તો કે આપણે ખોરાકમાં જુદા જુદા ખાદ્ય પદાર્થો લઈએ છીએ તો કે આપણે ખોરાકમાં શું કરીએ છીએ જુદા જુદા ખાદ્ય પદાર્થોને લઈએ છીએ આ ખાદ્ય પદાર્થ સેમાંથી બનેલા હોય છે તો કે આ ખાદ્ય પદાર્થો છે એ વનસ્પતિ અને પ્રાણીઓમાંથી આપણે બનેલા છે ત્યાર પછી જોઈએ તો કે અનાજ કઠોળ અને લીલા શાકભાજીને રાંધીને આપણે જરૂરી વાનગીઓ બનાવીએ છીએ સેમાંથી વાનગીઓ બનાવીએ છીએ અનાજ કઠોળ અને લીલા શાકભાજીમાંથી આપણે સરસ મજાની વાનગીઓ બનાવીએ છીએ ત્યાર પછી છે કેટલાક ફળોને આપણે કોલ્ડ સ્ટોરેજ એટલે કે ઠંડી વસ્તુની અંદર આપણે ફ્રીજમાં ને એમાં રાખીએ છીએ કેટલીક વસ્તુઓને કેટલાક ફળોને તો એવી રીતે આપણે ફ્રીજમાં ને એમાં રાખીએ છીએ લાંબા સમય સુધી સાચવી રાખવા માટે એને આખું વર્ષ જેમ કે કેરી છે તો એને આપણે ઉનાળા પૂરતી જ નહીં તો કે આખું વર્ષ સાચવવા માટે તો ફ્રીજમાં એને લાંબો સમય સુધી રાખવામાં આવે છે આખું વર્ષ દરમિયાન એનો ઉપયોગ પણ આપણે તે કરી શકીએ છીએ ત્યાર પછી આવે છે ખોરાક બગડવાના ઉપાયો એટલે કે કયા કારણ ખોરાક કેવી રીતે બગડી જાય છે તો તેના વિશે આપણે જોશું એમાં છે પહેલું એટલે ખોરાક લાંબા સમય સુધી રાખવામાં આવે તો તે બગડી જાય છે ખોરાકને કેવી રીતે રાખવું જોઈએ તો એ ખોરાક છે એ લાંબા સમય સુધી એટલે સવારથી સાંજ સુધી સવારે રાંધેલો ખોરાક હોય એ સાંજ સુધી પડ્યો રહે તો એ બગડી જાય છે ત્યાર પછી છે બનાવેલા ખોરાકને ઢાંકવામાં ન આવે તો તે પણ બગડી જાય છે બનાવેલો ખોરાક હોય એને જો ઢાંકીને ન રાખીએ તો પણ એની ઉપર જીવજંતુને બધું પડતું હોય તો પણ એ ખોરાક બગડી જાય છે ત્યારબાદ આવે છે કે ખોરાકને ફૂગ ખોરાકની અંદર શું જોવા મળે છે કે ફૂગ જોવા મળે છે ખોરાકને જે વસ્તુ રાંધીને રાખીએ એક દિવસ કે બે દિવસ બધું પડી રહે તો એની ઉપર ફૂગ જોવા મળે છે તો એ કેવી રીતે જોવા મળે છે તે જોઈએ કે કેટલાક ખોરાકને બે ત્રણ દિવસ રાખતા તેના પર રૂ જેવા સફેદ તાલના થઈ જાય છે શું કહે છે કે કેટલાક ખોરાક હોય એને રાંધીને આપણે બે થી ત્રણ દિવસ એમ રાખીએ પડ્યું રહીએ તો એની ઉપર રૂ જેવા સફેદ તાલના થઈ જાય છે એ તાલના જેવા જોવા મળે છે એ ભાગને શું કહેવામાં આવે છે એ ભાગને ફૂગ કહેવામાં આવે છે જેમ કે બ્રેડ બ્રેડ હોય એની ઉપર તમે બે ત્રણ દિવસ એમ બહારને બહાર રાખો તેની ઉપર સફેદ સફેદ જોવા મળે છે ને લીલી લીલી ફૂગ જોવા મળે છે શું થઈ જાય કે બ્રેડ છે એ વાસી એટલે કે બગડી ગયેલી જોવા મળે છે એટલા ત્યાર પછી આવે છે કે બગડેલો કે વાસી ખોરાક ખાવાથી આપણે બીમાર પડીએ છીએ બગડેલો અને વાસી ખોરાક ખાઈએ તો શું થાય કે આપણે બીમાર પડીએ છીએ તો એવો ખોરાક આપણે ખાવો ન જોઈએ તેથી આપણે ખોરાક આપણો ખાવો જોઈએ નહીં તેથી આવો ખોરાક આપણે ખાવો ન જોઈએ વાસી ખોરાક બગડેલો ખોરાક ખાવાથી આપણને નુકસાન છે થાય છે આવો ખોરાક ન ખાવો જોઈએ ત્યાર પછી આવે છે કે આપણા ઘરમાં જુદા જુદા પ્રકારના અથાણા બનાવીએ છીએ તો આપણે કેરીને ગુંદાનું અથાણું બનાવીએ છીએ સિઝન આવે એટલે ઉનાળાની ઋતુમાં કેરી ગુંદાની સિઝન આવે છે એટલે ત્યારે આપણે ઘરમાં જુદા જુદા અથાણા મમ્મી કે બા બનાવતા હોય છે તો કયા કયા અથાણા બનાવે દાખલા તરીકે તો કે કેરીનું અથાણું બનાવે પછી ગાજરનું અથાણું બનાવે છે લીંબુનું અથાણું બનાવે અને ગુંદાનું અથાણું પણ બનાવતા હોય છે અને પછી એ આવે છે કે કેરીનું છુંદું અને આંબળાનો મુળબો પણ બનાવવામાં આવે છે આ અથાણા મમ્મી અથવા બા બનાવે છે હવે ત્યાર પછી કે ખોરાક સાચવવાની રીત જે ખોરાક છે આપણે કેવી રીતે સાચવવો જોઈએ તે આપણે જોઈએ તો પહેલું એ માહિતી છે ખાંડની ચાસણીમાં રાખીને ખાંડની ચાસણી કરી અને એમાં શું રાખવામાં આવે તો કે ગુલાબજાંબુ છે એને શેમાં રાખવામાં આવે તો કે ગુલાબજાંબુને ખાંડની ચાસણીની અંદર જ રાખવામાં આવે છે ત્યાર પછી છે બીજું તો કે તેલમાં રાખીને તેલમાં કયા ખોરાકને રાખવામાં આવે છે તો કે અથાણું અથાણું છે એની અંદર અથાણું બનાવીને તમે વરણીમાં ભરી નાખો પછી એની ઉપર વધારે થોડું તેલ પણ રાખવું જોઈએ જેથી અથાણું છે એ બગડી ન જાય એટલે તેલમાં રાખીને દાખલા તરીકે અથાણા છે અને તેલમાં રાખવામાં આવે છે ત્યાર પછી છે સુકવણી કરીને તો કે પાપડ વણીને પછી એને સૂકવવા પણ પડે છે અથવા એમાં ભેજ એટલે પાણીનું પ્રમાણ રહી જાય તો એ બગડી જાય છે એમાં પણ ફૂગ થઈ જાય છે પછી છે કાતરી અથવા વડીઓ તો કાતરી એટલે ગાજરની કાતરીની કાકડી એટલે કે એ બધાની કાતરી બનાવીએ છીએ તો એ પણ આપણે એને સૂકવવી પડે છે હવે ત્યાર પછી આવે છે કેટલી ઘરગથ્થુ ખાદ્ય સામગ્રી જેવી કે અનાજ આપણે ઘરગથ્થુ જે રોજે રોજ ઉપયોગમાં લઈએ તેવી સામગ્રીઓ એમાં જેવી કે અનાજ
તો કે ઘઉં ચોખા ઈ બધી વસ્તુઓ કઠોળ માને મગ ચણા વાત ઈ બધી વસ્તુ મસાલા એટલે રાઈ જીરું મરચું આ બધી વસ્તુઓને સૂર્યના તાપમાન તપાવવાથી તેમાંથી ભેજ શું થઈ જાય દૂર થઈ જાય છે એટલે એમાં જે ભેજ હોય છે ઈ દૂર થઈ જાય એટલે તપી જાય સૂર્યના તાપથી તે તપે છે એટલે ઈ ત્યારે પગળતો નથી તાપમાન તપાવવાથી તેમાંથી ભેજ દૂર થઈ જાય છે ત્યારબાદ તેમને કાચની બરણીમાં કે પીપમાં રાખવામાં આવે છે જે સૂર્યપ્રકાશના તાપમાં રાખીએ અને એમાં તાપમાન તપી જાય છે એનો ભેજ દૂર થઈ જાય છે પછી એને બરણીમાં કે પીપમાં ભરવામાં આવે છે અને આખું વર્ષ એને સાચવીને રાખવામાં આવે છે તો બારે માસ કેરીઓને પણ આવી જ રીતે ફ્રીજ કોલ્ડ એટલે કે ફ્રીજમાં રાખી અને સાચવવાથી તે એક વર્ષના ઉપયોગમાં પણ આપણે લઈ શકીએ છીએ તો બાળ મિત્રો આવી રીતે ખોરાક અને તેની સાચવણી પણ આવી રીતે આપણે કરીએ છીએ એટલે કેરીઓ બારે માસ તો આપણે આજે આ પાઠમાં જોયું હવે આગળનું આપણે સ્લાઇડ દ્વારા જોશું જય હિન્દ જય ભારત